नमस्कार विद्यार्थी मित्रों, वंदे मातरम। धोरण 11 कॉमर्स विषय नामाना मूळ चेप्टर नंबर 7 रोकड़मेर अने तेना प्रकारों। विद्यार्थी मित्रों, आजना वीडियो में आपणे स्वाध्यायनो प्रश्न 6 जेमा रोकड़ अने बैंक खानावाळा रोकड़मेरना दाखलानो अभ्यास करीशुं। अने मित्रों, आजना दाखलामां खास करीने एक विशिष्ट व्यवहार छे, ए वेचाण शेरोने लगता व्यवहार छे, तेनो आपणे अभ्यास करवाना छे। सौ प्रथम तो वेचाण शेरो कोने कहेवामां आवे छे ते जोई लईए। मित्रों, ज्यारे कोई ग्राहक पासेथी चेक मळे अने ए चेक कोई लेनदार ने बारोबार चूकवी आपवामां आवे तो त्यारे तेने आपणे वेचाण शेरो कर्यो कहेवाय। जोईए आपणे आगळ, ज्यारे कोई ग्राहक पासेथी मळेलो चेक कोई लेनदार ने बारोबार चेकनी पाछळ नाम लखीने चूकवी देवामां आवे त्यारे तेवा चेकने वेचाण शेरो करी आप्यो छे एम कही शकाय। मित्रों, एटले तमने ख्याल आवी जशे हवे के वेचाण शेरो कोने कहेवामां आवे, के ज्यारे ग्राहक पासेथी मळेलो चेक बारोबार कोई लेनदार ने एटले के वेपारी ने चेकनी पाछळ नाम लखीने चूकवी आपवामां आवे तो त्यारे तेवा चेकने वेचाण शेरो कर्यो छे एम कहेवामां आवे छे। अने मित्रों, आवा वेचाण शेराने लगता व्यवहारो छे तो आवा व्यवहारो खास आमनोनमां नोंधवामां आवे छे, एटले के रोकड़मेरमां आवा व्यवहारोनी नोंध करवामां आवशे नहीं। आ वस्तुनी तमारे तमारी नोटबुकमां नोंध करी लेवानी रहेशे। हवे आपणे स्वाध्यायनो प्रश्न 6 जे पेज नंबर 186 नी उपर छे ते आपणे जोई लईए। प्रश्न 6, नीचेना व्यवहारो परथी भगवती ट्रेडर्स ना चोपड़े रोकर अने बैंक खानावारो रोकड़मेर तैयार करो। मित्रों, सौ प्रथम आपणे आ रीते रोकड़मेर नो खातो तैयार करी राखवो पड़शे, जे ऊपर हेडिंग मारी देवो पड़शे भगवती ट्रेडर्स नो जुलाई 2015 नो रोकड़मेर। अने अहीं बे खानावारो रोकड़मेर छे, एटले के रोकर अने बैंक, जे आपणे बंने खाना उधार अने जमा बाजु होवा जोईए। हवे आपणे शरूआत करीशुं पहला व्यवहार थी, 2015 जुलाई अने पहली तारीख नो व्यवहार, जे आपणे लखी काढशुं। सौ प्रथम 2015 जुलाई पहली तारीख। मित्रों, पहली तारीख में शरूआतनी रोकड़ शिल्लक 5000 छे अने शरूआतनो बैंक ओवरड्राफ्ट रूपया 1500 छे। मित्रों, याद रखो कि आजना दाखलामां शरूआतनी रोकड़ शिल्लक छे, परंतु शरूआतनी बैंक शिल्लक आपवामां आवी नथी। बैंक शिल्लक नी जग्याए बैंक ओवरड्राफ्ट छे अने बैंक ओवरड्राफ्ट आपणे व्यय बाजु नोंध करवी पड़शे। जोईए आपणे रोकड़ शिल्लक नी नोंध करी लखशे, अहीं लखीशुं आपणे बाकी आगळ लाव्या। रोकड़ शिल्लक छे एटले रोकड़ना खानामां आपणे नोंध करीशुं 5000 रूपया, बैंकना खानामां डेश। हवे शरूआतनो बैंक ओवरड्राफ्ट छे तो बैंक ओवरड्राफ्ट आपणे व्यय बाजु नोंध करीशुं 2015 जुलाई मास पहली तारीख लखवानुं बाकी आगळ लाव्या। अने बैंक ओवरड्राफ्ट आपणे बैंकना खानामां अहींया नोंध करीशुं रूपया 1500 छे, 1500 रूपया। हवे त्रीजी तारीखनो व्यवहार जोईशुं। मित्रो, रूपया 8000 नो माल 10% वेपारी वतावे रोकड़ेथी जानकीने वेच्यो। मित्रों, अहीं रोकड़ेथी जानकीने वेचवामां आव्यो छे, एटले वेचाण करवाथी क्या तो रोकड़ शिल्लक के पछी बैंक शिल्लकमां वधारो थशे। अहीं रोकड़ेथी वेचवामां आव्यो छे एटले रोकड़ शिल्लकमां वधारो थशे। रोकड़ शिल्लक के बैंक शिल्लक वधे तो आपणे आई बाजु नोंधवानुं, अने रोकड़ शिल्लक के बैंक शिल्लक घटे तो आपणे व्यय बाजु नोंधवुं पड़शे। परंतु अहीं त्रीजी तारीखना व्यवहारमां वेचाण करवाथी अहीं शिल्लकमां वधारो थशे, माटे आपणे आई बाजु नोंधीशुं। त्रीजी तारीखनो व्यवहार लखीशुं, वेचवामां आव्यो छे एटले અહીં લખીશું આપણે વેચાણ ખાતે। હવે કેટલા રૂપિયાનો માલ છે? મિત્રો, 8000 રૂપિયાના માલની ઉપર 10% વેપારી વટાવ છે, એટલે આપણે અહીંયા ગણતરી કરીશું। 8000 રૂપિયાનો માલ છે એની ઉપર 10% વેપારી વટાવ બાદ કરીશું। 8000 ના 10% 800 રૂપિયા બાદ કરતા આવશે 7200 રૂપિયા। વેપારી વટાવની એ બાદ થશે પરંતુ એની નોંધ ન થશે, બરાબર? તો આપણે અહીંયા 7200 ની નોંધ
આપણે રોકડખાનામાં કરીશું, કારણ કે રોકડેથી વેચ્યો છે એટલે રોકડ સિલકમાં વધારો થશે. હવે આપણે આગળ જોઈશું મિત્રો, પાંચ તારીખનો વ્યવહાર છે, ધ્યાનથી જોતા રહેજો. રૂપિયા 3000 રોકડા બેંકમાં ભર્યા. મિત્રો અહીં ધ્યાનથી જોજો તમે, જ્યારે ધંધામાંથી રોકડા બેંકમાં ભરવામાં આવે અથવા ધંધામાંથી બેંકમાંથી રોકડા ઉપાડવામાં આવે તો ત્યારે આવા વ્યવહાર આપણે જમા ખર્ચીના વ્યવહાર કહેવામાં આવે છે. કે જમા ખર્ચીના વ્યવહારમાં રોકડ ખાતું અને બેંક ખાતું આમ બંને ખાતા અસર પામતા હોય તો તેવા વ્યવહારને આપણે જમા ખર્ચી વ્યવહાર કહેવામાં આવે છે. પરંતુ એ ધંધા માટે કરેલું આવવું જોઈએ, બરાબર. તો અહીંયા તમે ધ્યાનથી જોશો તો 3000 રૂપિયા બેંકમાં ભરવામાં આવ્યા છે, એટલે બેંકમાં ભરવામાં આવે તો બેંક લેનાર બનશે, એટલે બેંક ખાતે અહીં ઉધાર થશે અને રોકડા બેંકમાં ભરવાથી રોકડ જાય છે એટલે તે રોકડ ખાતે અહીં જમા થશે. કેટલા રૂપિયા છે મિત્રો? 3000 રૂપિયા ઉધાર થશે અને 3000 જમા. અહીં તમે ધ્યાનથી જોશો તો ખ્યાલ આવશે કે બેંકમાં રોકડા ભરવાથી બેંક અને રોકડ ખાતું અહીં બંને ખાતા અસર પામે છે, માટે એને આપણે જમા ખર્ચે વ્યવહાર કહીશું. તો જમા ખર્ચે વ્યવહારની આપણે અહીં નોંધ કરીશું. બેંક ખાતે ઉધાર 3000, એટલે બેંકના ખાનામાં ઉધાર બાજુ આપણે 3000 ની નોંધ કરીશું, બરાબર. પરંતુ લખવાનું શું રહેશે મિત્રો? રોકડ ખાતે, રોકડ ખાતે. તારીખ છે 5 અને થાપાના ખાનામાં આપણે જમા ખર્ચી એટલે કે જ ખ લખવું પડશે. હવે આપણે રોકડ ખાતે જમા છે એટલે કે રોકડ ખાતે જમા, એટલે રોકડના જમા બાજુ આપણે 3000 અહીંયા લખીશું અને ખાનાની અંદર, વ્યયના ખાનાની અંદર આપણે બેંક ખાતે લખીશું. તારીખ છે 5, થાપામાં લખીશું જ ખ. આ રીતે જમા ખર્ચે વ્યવહાર ની નોંધ કરવામાં આવે છે, જેમાં બેંક અને રોકડ બંને ખાતા અસર પામે છે. હવે આગળનો વ્યવહાર છે, 6 તારીખનો વ્યવહાર જોઈએ. રૂપિયા 2000 નો માલ જીનલને વેચ્યો, જેની સામે જીનલે રકમ ચેકથી તરત જ ચૂકવી આપી જે બેંકમાં ભર્યા. મિત્રો અહીં માલ જીનલને વેચવામાં આવે છે અને બદલામાં જીનલે ચેક આપ્યો, જે ચેક બેંકમાં ભરી દેવામાં આવ્યો છે, એટલે કે રોકડ વ્યવહાર છે, બરાબર. અહીં માલનું વેચાણ કરવાથી અહીં સિલકમાં વધારો થશે, માટે આપણે આઈ બાજુ નોંધ કરીશું. તારીખ છે 6 તારીખમાં આપણે લખીશું વેચાણ ખાતે. તો કઈ રીતે છે આપણે રોકડના ખાનામાં લખવાનું કે બેંકના ખાનામાં, એ વિચારો મિત્રો. તો 2000 નો માલ અહીં જીનલને વેચવામાં આવે છે તો બદલામાં જીનલ તરફથી ચેક આપવામાં આવે છે અને ચેક બેંકમાં ભરવાથી અહીં બેંક સિલકમાં વધારો થશે, એટલે આપણે બેંકના ખાનામાં આપણે લખીશું 2000 રૂપિયા. આગળ જોઈએ આપણે, 8 તારીખનો વ્યવહાર છે. રૂપિયા 2000 નું ફર્નિચર ખરીદ્યું અને રકમ તરત જ ચેકથી ચૂકવી આપી. મિત્રો અહીં ફર્નિચર ખરીદવામાં આવે છે અને ખરીદવાથી અહીં રોકડ સિલક કે બેંક સિલકમાં ઘટાડો થશે, બરાબર. તો અહીં ફર્નિચર ખરીદવામાં આવે છે, બદલામાં રોકડાની જગ્યાએ શું? ચેક આપવામાં આવે છે. ચેક આપવાથી અહીં બેંક સિલકમાં ઘટાડો થશે, એટલે વ્યય ખાતામાં, વ્યય બાજુ આપણે બેંકના ખાનામાં નોંધ કરીશું, બરાબર. તો જોઈએ આપણે અહીંયા, તારીખ છે 8 અને શું ખરીદ્યું છે મિત્રો? ફર્નિચર, એટલે આપણે અહીંયા લખીશું વ્યયના ખાનામાં ફર્નિચર ખાતે અને બદલામાં ચેક આપવામાં આવ્યો છે, માટે અહીં બેંક સિલકમાં ઘટાડો થશે, એટલે આપણે લખીશું બેંકના ખાનામાં 2000 રૂપિયા. આગળ જોઈએ મિત્રો, હવે 9 તારીખનો વ્યવહાર છે, ધ્યાનથી જોતા રહેજો. 9 તારીખના વ્યવહારમાં ભાર્ગવીની પાસેથી રૂપિયા 3000 નો ચેક મળ્યો. મિત્રો ભાર્ગવી નામની વ્યક્તિ છે, એની પાસેથી 3000 નો ચેક મળ્યો જે પાઠને વેચાણ શેરો કરી આપ્યો. એનો અર્થ એવો થાય છે મિત્રો કે ભાર્ગવી એ ગ્રાહક છે અને પાઠ એ લેન્ડર છે, એટલે ભાર્ગવી પાસેથી જે ચેક મળ્યો એ બરોબર પાઠને આપી દેવામાં આવ્યો છે, એટલે આ વેચાણ શેરોનો વ્યવહાર છે જે આપણે અત્યારે જ જોઈ ગયા, બરાબર. કે વેચાણ શેરોનો જે વ્યવહાર છે તેની નોંધ ક્યાં થશે મિત્રો? ખાસ આમનોનમાં થશે, અહીં રોકડ મિલના અંદર એની નોંધ થશે નહીં. હવે આપણે આગળનો વ્યવહાર જોઈશું, 13 તારીખનો વ્યવહાર છે. હર્ષિતને રૂપિયા 6000 નો માલ વેચ્યો. મિત્રો ધ્યાનથી જોજો,
हर्षित ने केटला रूपिया नो माल वेचवामां आवे छे, तो 6000 रूपिया नो माल वेचवामां आवे छे, जेनी सामे 50% रकम रोकड़े थी अने बाकी नी रकम चेक थी हर्षित तरत ज चूकवी आपी, चेक तरत बैंक में भर्यो। तो मित्रों अहीं तमे ध्यान थी जोशो तो संपूर्ण रोकड़ व्यवहार छे। जे रीते जोईए आपणे कि 6000 रूपिया नो माल वेचवामां आवे छे तो बदलामां 50% रकम एटले के 3000 रूपिया अहीं रोकड़ा आपवामां आवे छे अने बीजा 3000 रूपिया नो चेक आपवामां आवे छे, बराबर ने? एटले के रोकड़ शिल्लक अने बैंक शिल्लक अहीं बन्नेमां वधारो थाय छे। तो आपणे आई बाजू एनी नोंध करीशुं, तो तारीख छे 13 तारीख ना व्यवहारमां लखशुं वेचाण खाते। तो मित्रों रोकड़ा केटला छे, 6000 नो माल वेच्यो छे, मने 3000 रोकड़ा मळे छे, एटले 3000 रोकड़ शिल्लक वधे छे અને બાકીના 3000 નો ચેક મળે છે જે બેંકમાં ભરી, એટલે બેંક શિલ્લક વધશે, એટલે 3000 બેંકના ખાનામાં। આ રીતે વ્યવહાર કમ્પ્લીટ થશે। આગળ હવે જોઈએ 15 તારીખનો વ્યવહાર છે। રૂપિયા 6000 નો માલ દિવ્યસ પાસેથી ખરીદ્યો અને રકમ તરત જ રોકડા ચૂકવી આપ્યા। મિત્રો અહીં માલ ખરીદવામાં આવે છે અને બદલામાં રોકડા આપવામાં આવે છે, એટલે કે રોકડા આપવાથી રોકડ શિલ્લક ઘટી જશે, એટલે અહીં વ્યય બાજુ આપણે રોકડના ખાનામાં અહીં એન્ટ્રી આપીશું। તો જોઈએ આપણે અહીંયા 15 તારીખ લખીશું, અહીંયા 15 તારીખમાં માલ ખરીદવામાં આવે છે એટલે લખીશું અહીંયા ખરીદ ખાતે, અને કેટલા રૂપિયાનો માલ ખરીદે છે મિત્રો 6000 નો માલ અને રોકડા આપી દઈએ છે, એટલે રોકડ શિલ્લકમાં અહીં ઘટાડો થશે, તો રોકડના ખાનામાં 6000 ની નોંધ થશે। આગળ વધીએ, હવે 18 તારીખનો વ્યવહાર છે। પગારના રૂપિયા 1000 અને દલાલીના રૂપિયા 500 રોકડેથી ચૂકવી આપ્યા। મિત્રો અહીં પગાર અને દલાલી આ બંને વસ્તુ રોકડેથી ચૂકવવામાં આવે છે, એટલે કે રોકડ શિલ્લકમાં ઘટાડો થશે, માટે વ્યય બાજુ એની નોંધ કરીશું। બંને બાજુ જોઈએ આપણે અહીંયા, અહીં 18 તારીખનો વ્યવહાર છે। 18 તારીખમાં સૌ પ્રથમ પગાર છે, તો પગાર ખાતે આપણે લખીશું, તો પગારના કેટલા છે મિત્રો 1000 રૂપિયા છે, તો લખીશું આપણે રોકડના ખાનામાં 1000 રૂપિયા। ત્યારબાદ ફરીથી 18 તારીખે લખીશું, અને 18 તારીખમાં શું છે સાથે દલાલી પણ છે, એટલે લખીશું દલાલી ખાતે। દલાલી ખાતે પણ કેટલા ચૂકવીએ છે 500 રૂપિયા, તો અહીં 500 રૂપિયા આપણે રોકડ શિલ્લક ઘટે છે જે આપણે રોકડના ખાનામાં નોંધ કરીશું। આગળ વધીશું આપણે, 22 તારીખનો વ્યવહાર છે। ધ્યાનથી જોતા રહેજો મિત્રો, વાક્ય રચનાને અહીં પકડવા જેવું છે કે 22 તારીખમાં બેંકમાંથી રૂપિયા 1000 વીજળી બિલના ચૂકવવા માટે ઉપાડ્યા। મિત્રો અહીં ધ્યાનથી જોજો, શું વીજળી ખર્ચ થયો છે ખરો એ સમજવા જેવું છે। મિત્રો વીજળી ખર્ચ ક્યારે થાય, કે જ્યારે વીજળી બિલ ચૂકવવામાં આવે તો એ વીજળી ખર્ચ થયો કહેવાય, પરંતુ અહીં વીજળી બિલ ચૂકવવામાં આવ્યું નથી। મિત્રો ધ્યાનથી જો શું છે અહીં, તો બેંકમાંથી રૂપિયા 1000 વીજળી બિલના ચૂકવવા માટે ઉપાડ્યા છે, હજુ વીજળી બિલ ચૂકવવામાં આવ્યું નથી, પરંતુ વીજળી બિલ ચૂકવવા માટે ઉપાડ્યા છે, બરાબર, એટલે વીજળી ખર્ચ હજુ પણ થયો નથી। તો અહીં શું છે મિત્રો ધ્યાનથી જોજો, તો બેંકમાંથી 1000 રૂપિયા ઉપાડ્યા છે, તો ઉપાડ્યા છે એટલે વ્યવહાર કેવો થશે મિત્રો, અહીં અહીં જમા ખર્ચીનો વ્યવહાર થશે। મિત્રો તો જમા ખર્ચીનો વ્યવહારની નોંધ માં બેંક ખાતું અને રોકડ ખાતું બંને અસર થાય છે, તો જોઈએ થાય છે, તો બેંકમાંથી 1000 રૂપિયા ઉપાડ્યા છે, બરાબર, તો ધંધામાં રોકડા આવશે, એટલે કે રોકડ ખાતે ઉધાર થશે અને અહીં બેંક આપનાર બને છે, એટલે તે બેંક ખાતે જમા થશે। કેટલા રૂપિયા છે મિત્રો, તો 1000 રૂપિયા ઉધાર અને 1000 રૂપિયા જમા, બરાબર। હવે ઘણા બધા વિદ્યાર્થીઓને પ્રશ્ન થશે કે સાહેબ અહીંયા વીજળી બિલ ચૂકવવા માટે ઉપાડ્યા છે, તો વીજળી બિલ તો ખર્ચ, મિત્રો વીજળી બિલ ખર્ચ થાય છે, પરંતુ ક્યારે થઈ શકે, જો વીજળી બિલ ચૂકવી દેવામાં આવે તો, પરંતુ એ વીજળી બિલ ચૂકવવામાં આવ્યું નથી, હજુ ચૂકવવા માટે ઉપાડ્યા છે, હજુ ચૂકવવામાં આવ્યું નથી, માટે ખર્ચ થયો નથી, બરાબર, માટે ખર્ચની નોંધ અહીં થશે નહીં। તો અહીં એનો અર્થ એવો થાય છે કે બેંકમાંથી ઉપાડ્યા છે રોકડા, એટલે રોકડ ખાતે ઉધાર અને બેંક ખાતે જમા થશે, એટલે બંને ખાતે અસર પામે છે, એટલે જમા ખર્ચીનો વ્યવહાર કહેવામાં આવે છે। તો રોકડ ખાતે ઉધાર, તો રોકડ ખાતામાં ઉધાર બાજુ આપણે 1000 ની નોંધ થશે, બરાબર, તો અહીં વિગતના ખાનામાં ક્રોસ એન્ટ્રી આપણે લખવાની રહેશે બેંક ખાતે, અને ખાપામાં જમા ખર્ચી,
व्यवहार ની તારીખ છે 22. હવે આપણે અહીંયા પર નોંધ કરી રાખીશું 22 તારીખનો વ્યવહાર બેંક ખાતે જમા એટલે બેંકના ખાનામાં જમા બાજુ આપણે 1000 રૂપિયા અહીં નોંધ કરવું પડશે પણ લખવાનું શું અહીંયા રોકર ખાતે ક્રોસ એન્ટ્રી અહીંયા થશે અને ખાપાના ખાનામાં જમા ખર્ચી વ્યવહાર જ ખ લખવાનું બરાબર આગળ જોઈએ હવે મિત્રો 23 તારીખનો વ્યવહાર છે વીજળી બિલ ચૂકવી આપ્યું મિત્રો હવે તમે ધ્યાનથી જોશો હવે 23 તારીખના વ્યવહારમાં વીજળી બિલ ચૂકવી દેવામાં આવે છે એટલે કે વીજળી ખર્ચ હવે થયો છે આગળના વ્યવહારમાં વીજળી ખર્ચ થયો ન હતો બરાબર ને તો હવે અહીંયા ખર્ચ થઈ જાય છે તો આપણે વીજળી બિલ ચૂકવવાથી અહીં રોકડ શિલ્લક ઘટી જશે બરાબર તો રોકડ શિલ્લક અહીં ઘટી જશે તો આપણે એની નોંધ કરી રાખીશું હવે વ્યય બાજુ 23 તારીખ લખીશું વીજળી બિલ ચૂકવી દીધું છે એટલે વીજળી ખર્ચ ખાતે વીજળી ખર્ચ ખાતે અને રોકડના ખાનામાં આપણે લખીશું રૂપિયા 1000 બરાબર આગળ વધીએ હવે 24 તારીખનો વ્યવહાર છે વિદ્યાર્થી મિત્રો ધ્યાનથી જોતા રહેજો સ્મિથને 1400 નો માલ વેચ્યો ધ્યાનથી જોજો સ્મિથને કેટલા રૂપિયાનો માલ વેચ્યો છે મિત્રો વેચાણ કર્યું છે સ્મિથને એનો અર્થ એવો થાય કે રોકર શિલ્લક કે બેંક શિલ્લકમાં વધારો થવાનો છે માટે આઈ બાજુ અસર થશે બરાબર એટલે કઈ તારીખનો વ્યવહાર છે અહીં 24 તારીખ આપણે લખી કાશું જોઈએ આપણે તો 1400 નો માલ વેચ્યો જેની સામે તેને જરૂરી રકમનો ચેક આપ્યો આ ચેક તરત બેંકમાં ભરી દેવામાં આવ્યો છે માટે બેંકમાં ભરવાથી બેંક શિલ્લક વધશે એટલે બેંકના ખાનામાં અહીં અસર આપશે આપશું આપણે આઈ બાજુ બરાબર તો આપણે અહીંયા લખીશું અહીંયા વેચાણ ખાતે બેંકના ખાનામાં લખીશું 1400 રૂપિયા આગળ વધીએ હવે 27 તારીખનો વ્યવહાર છે વિદ્યાર્થી મિત્રો સ્મિથે આપેલો ચેક નકરાયાની જાણ આપણને બેંકે કરી મિત્રો ધ્યાનથી જોજો 24 તારીખે શું થયું છે તો 24 તારીખના વ્યવહારમાં આપણે સ્મિથને માલ વેચવામાં આવ્યો હતો બરાબર તો સ્મિથને 1400 રૂપિયાનો માલ વેચ્યો બદલામાં સ્મિથે 1400 નો ચેક આપ્યો એ ચેક આપવાથી બેંક શિલ્લક આપણી વધી ગઈ હતી પરંતુ 25 તારીખે શું થયું તો 27 તારીખના વ્યવહારમાં જોઈએ આપણે તો સ્મિથે જે ચેક આપેલો તો કેટલાનો ચેક આપેલો હતો 1400 નો જેનાથી બેંક શિલ્લક આપણી વધી ગઈ હતી તો અહીં જે ચેક આપેલો હતો એ ચેક નકરાયાની જાણ આપણને બેંકે કરી છે એટલે કે સ્મિથનો ચેક અહીં નકરાઈ ગયો છે અને નકરાવાને કારણે આપણી બેંક શિલ્લક હવે એટલી ઘટી જશે તો ઘટી જશે એટલે આપણે વ્યય બાજુ નોંધ કરી નાખશું તારીખ છે 27 તો ત્યાં લખીશું કોનો ચેક નકરાયો છે તો સ્મિથનો તો અહીં આપણે સ્મિથ ખાતે લખીશું અને કૌંસમાં તમે લખી શકો છો ચેક નકરાયો બેંક શિલ્લક ઘટે છે એટલે બેંક શિલ્લક બેંકના ખાનામાં લખીશું 1400 રૂપિયા હવે લાસ્ટ વ્યવહાર છે મિત્રો જોઈએ 28 તારીખનો વ્યવહાર અહીં બેંકે આપણા ખાતે ઓવરડ્રાફ્ટના વ્યાજ રૂપિયા 100 ઉડાડ્યા મિત્રો બેંકે શું કર્યું છે આપણા ખાતામાંથી ઓવરડ્રાફ્ટના વ્યાજના 100 રૂપિયા ઉધારી કાઢ્યા છે ઉધારવાથી અહીં બેંક શિલ્લકમાં ઘટાડો થઈ જશે તો ઘટાડો થાય એટલે આપણે વ્યય બાજુ અહીં નોંધ કરીશું 28 તારીખ બેંક ઓવરડ્રાફ્ટનું વ્યાજ ખાતે શિલ્લક ઘટશે 100 રૂપિયા બરાબર તેની જાણ બેંક એડવાઇઝ દ્વારા આપણને મળી છે મિત્રો અહીં જાણ થઈ છે એટલે આપણે નોંધ કરી દીધી છે બરાબર તો આ રીતે અહીં બધા વ્યવહારો કમ્પ્લીટ થઈ જાય છે તો વિદ્યાર્થી મિત્રો હવે આપણે રોકર બેંકનું ખાતું આપણે બંધ કરવાનો સમયગાળો આવ્યો છે તો સૌ પ્રથમ આપણે કયું ખાતું બંધ કરવાનું રોકડનું ખાનું અને રોકડનું ખાનું બંધ કરીને આપણે બાકી આગળ લઈ ગયા શોધી કરવાનું બરાબર જેને આખરની રોકર શિલ્લક કહીશું તો જોઈએ આપણે અહીંયા સૌ પ્રથમ આપણે રોકડનું ઉધાર બાજુનું ખાનું આપણે બંધ કરીશું તો ઉધાર બાજુનું આપણે ટોટલ કરવું પડશે વિદ્યાર્થી મિત્રો તો જોઈએ આપણે 5 × 7 12 × 12 = 200 12 × 3 = 15 એટલે કે 16,200 અહીંયા ટોટલ થશે મિત્રો એનો અર્થ એવો થાય છે મિત્રો કે અહીં રોકડનું
उधार बाजू नु टोटल 16,200 थाय, तो माइनस जमा बाजू नु टोटल। तो मित्रों हवे जमा बाजू नु रोकड़ नु टोटल आपणे करीशुं बराबर, 3 ने 6 9 10 10 ने 11 એટલે 11,500 રૂપિયા અહીંયા થશે। વિદ્યાર્થી મિત્રો તો તમે ધ્યાનથી જોશો તો રોકડના જમા બાજુ અહીં તફાવત જોવા મળશે તમને બરાબર ને, જે આપણી આખરની રોકડ શિલ્લક કહેવાય છે। તો એ કેટલો તફાવત આવે છે તે આપણે જોઈએ। તો 16,200 માંથી 11,500 આપણે બાદ કરીશું તો 4,700 રૂપિયા તફાવત અહીં આવશે। તો 4,700 રૂપિયા તફાવત અહીંયા લખીશું અને ટોટલ અહીંયા 16,200 બરાબર। તો મિત્રો અહીં આપણે જુલાઈ માસની છેલ્લી તારીખ લખીશું 31, ત્યાં લખીશું બાકી આગળ લઈ ગયા, જે આપણી આખરની રોકડ શિલ્લક કહેવાશે બરાબર। તો હવે આપણે ધ્યાનથી જોતા રહીશું મિત્રો કે આખરની રોકડ શિલ્લક આપણને મળી ગઈ છે બરાબર। હવે આપણે બેંકના ખાનાનો આપણે સરવાળો કરવાનો છે મિત્રો। તો બેંકના ખાનાનો સરવાળો કરીએ તો આપણે જોઈએ કે કઈ બાજુ બેંકના ખાનામાં ઉધાર બાજુનો પણ સરવાળો વધારો આવી શકે અને જમા બાજુ એટલે કે વ્યય બાજુનો પણ સરવાળો વધારે આવી શકે। જો ઉધાર બાજુનો સરવાળો વધારે આવે તો અહીં બેંક શિલ્લક આપણને મળશે, આખાની બેંક શિલ્લક, અને વ્યય બાજુનો સરવાળો જો વધારે આવશે તો બેંક ઓવરડ્રાફ્ટ આપણને મળશે। તો જોઈએ આપણે અહીંયા 3 ને 2 5 ને તો 8 9,400 રૂપિયા અહીં બેંકના ખાનાનો સરવાળો થાય છે બરાબર, 9,400 રૂપિયા। તો અહીંયા આપણે લખીએ મિત્રો 9,400, શું વ્યય બાજુના બેંકનો જમા બાજુનો સરવાળો ઓછો થાય છે કે વધારે એ ચેક કરી લઈએ। તો અહીં માઇનસ જમા બાજુ તો 1502 એટલે કે 3,500, 4,500, 5,900 અને અહીં કુલ 100 રૂપિયા ઉમેરશું તો 6,000 રૂપિયા અહીં થઈ જશે। જમા બાજુનો સરવાળો અહીં ઓછો આવે છે એટલે કે 6,000 રૂપિયા ટોટલ, એટલે તફાવત અહીંયા જ આવશે। કેટલા રૂપિયા આવશે મિત્રો? 3,400 બરાબર। તો અહીં 3,400 જે આવે છે એ આખરની બેંક શિલ્લક કહેવાશે। અહીં આપણે ટોટલ લખશું 9,400। મિત્રો જુલાઈ મહિનાનું આપણે રોકડ મેળ બનાવીએ છીએ એટલે કે જુલાઈ મહિનાના અંતે આખરની તારીખે આખરની રોકડ શિલ્લક 4,700 આવે છે અને આખરની બેંક શિલ્લક 3,400 આવે છે, જે નેક્સ્ટ મંથ એટલે કે જુલાઈ મહિના પછી આવે છે ઓગસ્ટ મહિનો। તો ઓગસ્ટ મહિના માટે એ શું બનશે? શરૂઆતની રોકડ શિલ્લક અને શરૂઆતની બેંક શિલ્લક બને છે, જેની નોંધ આપણે અહીંયા કરીશું 2015 ઓગસ્ટ માસ પહેલી તારીખ બાકી આગળ લાવ્યા અહીંયા લખીશું રોકડના ખાનામાં 4,700 અને અહીંયા 3,400। વિદ્યાર્થી મિત્રો આ રીતે સ્વાધ્યાયનો પ્રશ્ન 6 એ અહીં કમ્પ્લીટ થાય છે, જે આ રીતે દાખલો આપણે કરવાનો રહેશે અને એમાં ખાસ કરીને વેચાણ શેરનો લગતો વ્યવહારની પ્રેક્ટિસ તમારે કરી લેવી, જેની નોંધ રોકડ મેળમાં કરવામાં આવશે નહીં, તો વેચાણ શેરોની નોંધ ખાસ આમનોંધમાં રહેશે। તમારે હોમવર્કની અંદર ઉદાહરણ 4 જે આ રીતનું છે તમારે કરી લાવવાનું રહેશે।